Hello students, welcome back to the virtual class. Guys, we are running with the economics chapter number 2 and in this chapter we are running with the concept of the factors of production. In the last session I made you understood about the two different factors of the production and they were the land and the labor. Today we are going to discuss about two another factors of production and those are capital and entrepreneur. And that's how in today's session we are going to conclude the concept of the factors of production in which there are four factors. Guys, when I told you the introduction of this chapter, at that time મેં તમને વાત કરેલી કે જેટલી વસ્તુ મળે છે ફેક્ટર્સ ઓફ પ્રોડક્શનમાં જેટલી વસ્તુ છે બરાબર એમાં હ્યુમન અને નેચર આ બે વસ્તુ બેઝિક છે રાઈટ જેમ કે આપણે સમજ્યા કે લેન્ડ છે ઇટ ઇઝ ઇટસેલ્ફ અ નેચર ધેટ મીન્સ નેચર તરફથી ગિફ્ટેડ જેટલી વસ્તુ છે દરેક વસ્તુને આપણે લેન્ડ તરીકે ઓળખીએ છીએ લેબર છે તો એ હ્યુમન છે ઓવર હિયર ઓલ્સો કેપિટલ છે બરાબર તો એ ભલે મેનમેડ વસ્તુ છે કે જેનો મિનિંગ આપણે સમજી ગયા કેપિટલ ભલે મેનમેડ વસ્તુ છે પણ એનું બેઝિક શું છે નેચર અને સાથે એન્ટરપ્રેન્યોરની આજે વાત કરશું તો ફરીથી હ્યુમન છે ધેટ વોઝ ધ બેસ્ટ આઈડિયા એન્ડ ધ પરફેક્ટ આઈડિયા ગિવન બાય આલ્ફ્રેડ માર્શલ વન ઓફ ધ ગ્રેટેસ્ટ ઇકોનોમિસ્ટ રાઈટ સો ગાઈઝ લેટ્સ એમ્ફસાઇઝ ધીસ બોથ ઓફ ધ ટોપિક્સ ટુડે આ બંને ટોપિકને આપણે બહુ સારી રીતે સમજવાના છે ડિટેલમાં તો સમજીએ સૌથી પહેલા કેપિટલ એટલે શું કેપિટલ મીન્સ ઓલ ધ થિંગ્સ which are made by human કેપિટલ મીન્સ ઓલ ધ થિંગ્સ which are made by human એટલે કે નેચરમાંથી જે વસ્તુ મળે છે એ વસ્તુને આપણે કન્વર્ટ કરીએ છીએ એનું ફોર્મ ચેન્જ કરીએ છીએ અને એ ફોર્મ ચેન્જ કરીને પછી આપણે એને પ્રોડક્શન માટે યુઝ કરીએ રાઈટ તો બેઝિકલી ઇટ્સ મેન મેડ રાઈટ ધેર ઇઝ ધ થિંગ કે જે ઓનલી હ્યુમન્સ બનાવે છે એનું બેઝ ક્યાંક અને ક્યાંક તો આપણને નેચરમાંથી જ મળે છે એનું બેઝ આપણને નેચરમાંથી જ મળે છે બટ વી ચેન્જ ધ ફોર્મ ઓફ ધેટ નેચરલ થિંગ એન્ડ ધેન વી કોલ ઇટ ધ મેન મેડ થિંગ રાઈટ તો સેમ વે ગાઈસ જોઈએ આપણે તો કેપિટલના મીનિંગમાં સૌથી પહેલા ઇટ સેઝ ધેટ ઇટ ઇઝ અ મેન મેડ ઓર ધ પ્રોડ્યુસ્ડ થિંગ એટલે કે પ્રોડ્યુસ્ડ ગુડ છે આઈ થિંક તમને લોકોને યાદ હોવું જ જોઈએ કે આપણે ગુડ્સના બે ટાઈપ સમજ્યા હતા રાઈટ અને એ ટાઈપ્સની અંદર આપણે સમજ્યા હતા કે કન્ઝ્યુમર ગુડ્સ કોને કહેવાય પ્રોડ્યુસર ગુડ્સ કોને કહેવાય ઓન ધ બેઝ ઓફ ધ પ્રોડક્શન કન્ઝ્યુમર ગુડ્સ બરાબર કોને કહેશું કે જે વસ્તુ આપણે કન્ઝ્યુમ કરીએ છીએ ડિરેક્ટલી રાઈટ એને કન્ઝ્યુમર ગુડ્સ કહીએ છે ફોર એક્ઝામ્પલ આ બ્લેકબોર્ડ છે રાઈટ લખવા માટે હું ચોકનો યુઝ કરું છું પહેરવા માટે હું ગ્લાસીસનો યુઝ કરું છું રાઈટ ધીસ ટી શર્ટ તો આ બધું શું છે એ બધું કન્ઝ્યુમર ગુડ્સ છે કે જે હું પોતે યુઝ કરવા માટે પરચેસ કરું છું તો બીજા ગુડ્સનો ટાઈપ આવશે પ્રોડ્યુસર્સ ગુડ્સ શેની માટે તો જેનો યુઝ આપણે કરવાના છે ટુ પ્રોડ્યુસ ધ થિંગ્સ કે જે થિંગ્સમાં રો મટીરિયલ તરીકે યુઝ થાય છે તો અહીંયા એક વસ્તુ ખાસ નોટ ડાઉન કરવાની કે કોઈ પણ એક કંપની છે કોઈ પણ એક ઇન્સ્ટિટ્યુશન છે કોઈ પણ એક પ્રોડ્યુસર છે એની પ્રોડ્યુસ થિંગ એના માટે ફિનિશ ગુડ્સ છે બટ આપણા માટે શું છે ઇટ્સ અ ફેક્ટર ઓફ પ્રોડક્શન એ પ્રોડ્યુસર્સ ગુડ છે એ આપણી માટે છે આપણા માટે રો મટીરિયલ બનશે રાઈટ સે ફોર એક્ઝામ્પલ જે માણસ વ્હીટ ફ્લોરનો બિઝનેસ કરે છે તો ઘઉં લીધા ઘઉંને દળાવ્યા વ્હીટ ફ્લોર તૈયાર કર્યો વ્હીટ ફ્લોર એ વેચે છે હવે એ જ વ્હીટ ફ્લોરનું પેકેટ જ્યારે જો કદાચ હું પરચેસ કરીશ મારા ઘરે રોટલી બનાવવા માટે તો હું એને શું કહીશ ઇટ્સ અ કન્ઝ્યુમર્સ ગુડ બટ જ્યારે એ જ વ્હીટ ફ્લોરનું પેકેટ હું યુઝ કરું છું મારી બેકરીમાં ટુ મેક ધ બિસ્કિટ્સ એન્ડ બ્રેડ બરાબર તો એ શું કહેવાશે ઇટ્સ અ પ્રોડ્યુસર્સ ગુડ રાઈટ સો કેપિટલ જે છે એ પ્રોડ્યુસર્સ ગુડ છે finished products છે it is produced by someone તો it is man-made or the produced things the first thing second wealth અને capital ને usually લોકો એક સરખું ગણી લે છે કે wealth is the capital બરાબર બટ એવું નથી શું કામ કારણ કે ઘણા લોકો જે વેલ્થ છે એને કેપિટલ ગણી લે છે કેપિટલ છે એને વેલ્થ ગણી લે છે પણ ઘણી બધી એવી કેપિટલ હોય છે કે જેનામાં વેલ્થના કેરેક્ટરિસ્ટિક હોતા નથી અને ઘણા બધા વેલ્થ એવી હોય છે કે જેમાં કેપિટલના કેરેક્ટરિસ્ટિક હોતા નથી રાઈટ સે ફોર એક્ઝામ્પલ ગોલ્ડ ઓર્નામેન્ટ્સ મારી પાસે હોય બરાબર તો ઇટ ઇઝ માય વેલ્થ ગોલ્ડ ઓર્નામેન્ટ્સ મારી પાસે છે તો ઇટ ઇઝ માય વેલ્થ બટ મારા પ્રોડક્શનમાં ગોલ્ડ ઓર્નામેન્ટ્સ તો ક્યાં યુઝ નથી થતો રાઈટ હવે હું દર વખતે તમને એક જ એક્ઝામ્પલ આપું છું એન્ડ ધેટ એક્ઝામ્પલ ઇઝ ધીસ ચોપસ્ટિક all the times I'm giving you the example of this chopstick where can I use my gold chain or a golden necklace to make this chopstick never ever so that is my wealth but it is not my capital right હવે મારી પાસે આ ચોપસ્ટિક નું આખું ગોડાઉન ભરેલું છે રાઈટ એની વેલ્યુ ખૂબ જ હશે ઇટ ઇઝ સે ફોર એક્ઝામ્પલ એક કરોડોમાં એની કિંમત છે બટ આને હું શું કરોડોમાં મારી કિંમત છે તો શું આને વેલ્થ કહી શકું ના ઇટ ઇઝ નોટ માય વેલ્થ ઇટ ઇઝ જસ્ટ ધ કેપિટલ કે જેનો યુઝ કરીશ બિઝનેસ માટે સો all the wealth is not having
the characteristics of the capital, and all the capital is not having the characteristic of the wealth. So at that time wealth and capital બંને અલગ થાય છે. So ખાસ તમને એટલે સમજાવું છું કે never ever get confused with the wealth and the capital. capital production માટે છે, wealth એક માણસની financial situation ને tackle કરવા માટે છે. માણસની financial situation શું છે એ measure કરવા માટે આપણે wealth નો use કરીએ છીએ. જ્યારે કોઈ પણ વસ્તુ પ્રોડ્યુસ કરવાની છે ત્યારે આપણે capital નો use કરીએ છીએ. Okay, so I hope you guys are quite clear with the meaning of the capital. Now, capital na characteristics સમજીએ. capital na characteristics ચાર છે. The first one, it is man-made. Obviously, જે વસ્તુ ભલે નેચરલ વસ્તુ હોય પણ એને ફોર્મ ચેન્જ કર્યું હોય, કોઈ પણ વસ્તુ which is made by the human will be known as the capital. Then the second, it is most mobile. capital માં જેટલી વસ્તુ આવે છે, you can take the vehicles as the capital, you can take the machineries as the capital, you can take the iron, right? You can take the aluminum, that means all the metals as a capital, right? Or else you can take the money as a capital, right? જ્યારે તમને મનીની જરૂર પડે બિઝનેસની અંદર, તો જેટલી જ વસ્તુ, દરેક વસ્તુ જે કેપિટલમાં આવે છે, those all things are most mobile. They can be transmitted very faster. લેન્ડ છે એ મોબાઈલ છે જ નહીં, બરાબર? લેબર છે ક્યારે મોબાઈલ થશે? સોશિયલ કે ઇકોનોમિક રીઝન હશે તો. બટ કેપિટલ છે, ઇટ ઇઝ ધ મોસ્ટ મોબાઈલ, જે ઇઝીલી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સમિટ કરી શકીએ છીએ. દેન ધ થર્ડ વન, જેટલી કેપિટલ ઓરિએન્ટેડ પ્રોડક્શન સિસ્ટમ ચાલે છે, રાઈટ? કેપિટલ ઇન્ટેન્સિવ પ્રોડક્શન કહેવાય એને, બરાબર? કે કેપિટલનો મેક્સિમમ યુઝ થાય, મશીનરીઝનો, રાઈટ, વ્હીકલ્સનો મેક્સિમમ યુઝ થાય, કે જેનાથી પ્રોડક્શન પ્રોસેસ વધારે ઇઝી, ફાસ્ટર અને ક્વોલિટી અને ફિનિશિંગ વર્ક વાળું બને, બરાબર? તો એની માટે જેમ કેપિટલ છે, બરાબર, કેપિટલ ઇન્ટેન્સિવ પ્રોડક્શન ટેકનિક જેટલી વધે છે એટલી કેપિટલની ડિમાન્ડ વધે છે, કે જેને કારણે કેપિટલની સ્કાર્સિટી હોય છે, રાઈટ? સો કેપિટલની થર્ડ કેરેક્ટરિસ્ટિક, increasing demand for what? For the capital intensive production, right? And due to that, what is happening? The result is scarcity, right? એની અછત ઊભી થાય છે, ડિમાન્ડ કરતા એની સપ્લાય ઓછી છે. And the fourth one characteristic over here is the remuneration, right? એનું remuneration જે કેપિટલનું હશે એને આપણે શું કહીશું? ઇન્ટરેસ્ટ. તમે કેપિટલ છે એ ઇન્વેસ્ટ કરો છો. એકાઉન્ટન્સી ચેપ્ટર નંબર 1 ડિફાઇનેટલી તમે લોકો શીખી જ રહ્યા છો અત્યારે, રાઈટ? તો એકાઉન્ટન્સી ચેપ્ટર નંબર 1 ની અંદર પણ તમે જાણો છો કે જ્યારે કોઈ પણ બિઝનેસ પર્સન બિઝનેસમાં પોતાનું જેટલું પણ ફંડ ઇન્વેસ્ટ કરશે એને આપણે શું કહીશું? કેપિટલ. અને કેપિટલના રિટર્નમાં એને જે ઇન્કમ મળશે એને ઇકોનોમિક્સમાં આપણે ઇન્ટરેસ્ટ તરીકે ઓળખવાના છીએ. But basically for the basic business it is profit, but once we talk about the economics, તો capital છે તો capital remuneration આપણે interest તરીકે count કરવાના છીએ, right? So guys, this is the meaning of the capital and the characteristics. Now we are jumping onwards to the entrepreneur. તો આલ્ફ્રેડ માર્શલની જે મેં તમને વાત કરી હતી, ફરીથી એના ઉપર આવીએ. આલ્ફ્રેડ માર્શલે શું કહેલું કે ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન છે એના મેઇન ટુ પાર્ટ્સ છે. એક છે હ્યુમન, બીજું છે નેચર. બેઝિકલી હ્યુમન પણ ઇટ ઇઝ અ પાર્ટ ઓફ નેચર ઓનલી. But as I said last time, મારો એ સેશન જે છે એમાં મેં આ વસ્તુ કહેલી કે we are the humans, we have the intellectual ability and we have developed too many concepts, એટલે આપણે હ્યુમનને થોડા અલગ રાખીએ છીએ, right? Though we are the production of the nature only, but we keep ourselves apart than the nature. So પહેલી વસ્તુ તો નેચર અને બીજું હ્યુમન. તો આ ફરીથી નેચરને આપણે મોડિફાઈ કરીને યુઝ કર્યું અને આપણે નવું કંઈક બનાવ્યું એટલે કેપિટલ. હવે અગેન આપણે આવીએ છીએ હ્યુમન, કે જેના બે પાર્ટ્સ પડે છે. લેબર સમજી ચૂક્યા, એન્ટરપ્રેન્યોર હવે આપણે સમજવાના છીએ. એન્ટરપ્રેન્યોરનો બેઝિક મિનિંગ મેં તમને એવો કહેલો કે the person who is the owner is called the entrepreneur. જે મેઇન પ્રોડક્શનનું કામ કરે છે, he is the entrepreneur, right? Entrepreneurનો બેઝિક મિનિંગ એવો થાય the person who brings together all factors of production, એટલે કે land, labor, capital. આ ત્રણેયને બરાબર જે માણસ કમ્બાઈન કરે છે, જે આ ત્રણેય ફેક્ટરને એક સાથે યુઝ કરે છે, એને એન્ટરપ્રેન્યોર કહેવાય. એટલે કે નેચરલ વસ્તુઓનો પણ યુઝ કરે છે, બરાબર? પછી હ્યુમન જે છે એને અપોઇન્ટ કરે છે પોતાના માટે કામ કરવા માટે. અને થર્ડ વન કે જે કેપિટલનો પણ યુઝ કરે છે. આ ત્રણ ફેક્ટર્સને ભેગા કરીને જે માણસ પ્રોડક્શન પ્રોસેસ આગળ વધારે છે, ધેટ મીન્સ ધ પર્સન હુ બ્રિંગ્સ ટુગેધર ઓલ ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન, રાઈટ, they are known as the entrepreneur, right? Now the person who is doing this, we call them the owner or the producer, right? અને આપણે બિઝનેસનો ઓનર કહેશો અથવા તો the person who makes the production, એટલે આપણે એને પ્રોડ્યુસર તરીકે ઓળખીએ છીએ, right? Now maximum risk and no fixed return. એન્ટરપ્રેન્યોર જે છે એ પોતે બિઝનેસમેન છે, right? જેટલા લેબર છે ને એને ફિક્સ સેલરી મળે છે,
રાઈટ, એ જે કામ કરશે એની માટેને ફિક્સ સેલેરી મળવાનું છે, બટ જે લેબર છે એને કોઈ પણ જાતની ફિક્સ સેલેરી મળવાની નથી. તો રિસ્ક લેવલ મેક્સિમમ છે, પ્રોફિટ પણ આવી શકે છે, લોસ પણ આવી શકે છે, રાઈટ. પણ the more you take risk, the more you earn. That's the motive of the business, that's the thumb rule of the business, કે જેટલું વધારે રિસ્ક હોય એટલો જ વધારે પ્રોફિટ રેશિયો મળવાનો છે. તો એવા જ કંઈક વિચારોથી એન્ટરપ્રેન્યોર્સ કામ કરતા હોય છે. તો મેક્સિમમ રિસ્ક છે અને એની સામે નો ફિક્સ રિટર્ન છે, ફિક્સ રિટર્ન નથી. જો બિઝનેસ સક્સેસફુલ ગયો તો ન્યુમરસ પ્રોફિટ મળશે, અને ઇન કેસ જો આઈડિયા ફ્લોપ ગયો તો there are the chances of the loss too, and that's why we can say profit or loss 50-50, right? Profit આવશે કે loss આવશે, there is no confirmation of that. The chances are 50-50. 50% chances are there કે profit આવે, 50% એમ આવે કે જે loss આવે, but maximum try કોઈ પણ entrepreneur એમ જ કરતો હોય કે profit તરફ જાય, right? So guys, this is the basic meaning of the entrepreneur. Now the characteristics of the entrepreneur. The first characteristic is the decision maker. Entrepreneur is the person who holds the business, who has brought together all the three factors of production. So basically he is the decision maker. He is going to make the decision, right? What to do, when to do, how to do and where to do, right? શું કરવું, ક્યારે કરવું, કઈ રીતે કરવું, ક્યાં કરવું, right? પ્રોડક્શનની જે પ્રોસેસ ચાલે છે તો કેટલી કેપિટલ યુઝ કરશું, કેટલું લેબર જોઈશે, કેટલી નેચરલ વસ્તુઓ જોઈશે, એ બધું જ ડિસિઝન this person will be taking, right? The second characteristic is the risk taking factor. એક જ ફેક્ટર છે ફેક્ટર્સ ઓફ પ્રોડક્શનમાં કે જે રિસ્ક લે છે એને છે એન્ટરપ્રેન્યોર. This is the factor of production which takes the maximum risk, right? કારણ કે એ ત્રણેય ફેક્ટરને યુઝ કરશે, એની પાછળ એક્સપેન્સ કરશે, લેન્ડ જે છે એની માટે રેન્ટ ચૂકવશે, લેબર છે વેજીસ પે કરશે, અને સાથે કેપિટલ છે તો એ કેપિટલને ઇન્ટરેસ્ટ પણ પે કરશે, પણ એની સામે એને એનો પ્રોફિટ મળશે કે નહીં, he doesn't even know. He doesn't even know about it, right? So he is taking the risk whether he will be successful or not. So this is the only factor which takes the risk. જેમ આપણે પહેલા બીજા ત્રણમાંથી એક પણ ફેક્ટરમાં આ વસ્તુ આવી નથી, right? Third one, coordination or the entrepreneurship. એક ક્વોલિટી હોય છે, right? Basically it is about the quality. The person who is the entrepreneur, he must have the quality of coordination, right? Coordinate means ત્રણ અલગ અલગ ફેક્ટર્સ છે ને એક સાથે યુઝ કરવાના છે, right? તો એ ત્રણેય વસ્તુને કોઓર્ડિનેટ કરીને એમાંથી મેક્સિમમ અને ઓપ્ટિમમ અને બેસ્ટ આઉટપુટ લેવાનું છે, બરાબર? એને આપણે કોઓર્ડિનેશન કહેશું, એ ક્વોલિટીને, કે જેને બીજા વર્ડ્સમાં આપણે એન્ટરપ્રેન્યોરશિપની ક્વોલિટી તરીકે પણ ઓળખશું, right? અને the last thing, remuneration of the entrepreneur is known as profit. એન્ટરપ્રેન્યોર જે છે એ આ ત્રણ ફેક્ટર્સને કમ્બાઈન કરે છે, રિસ્ક લે છે, ટેન્શન લે છે, બરાબર છે, આટલા જોખમ ઉઠાવે છે, એટલું કામ કરે છે, અને પછી જ્યારે એને અર્નિંગ થશે તો ત્યારે એનું જે રેમ્યુનરેશન છે આ ત્રણેય વસ્તુ કરવા માટે થઈને એને લોસના ચાન્સીસ છે એ પણ એ માણસ મનમાં લઈને ચાલે છે, તો સ્ટ્રેસ લેવલ એ મેન્ટલી પણ પે આઉટ આપે છે. તો જ્યારે આ દરેક વસ્તુ કમ્બાઈન થાય અને પછી જ્યારે એને રેમ્યુનરેશન મળશે તો એ રેમ્યુનરેશનને આપણે પ્રોફિટ તરીકે ઓળખવાના છીએ, right? So guys, અહીંયા આપણું આ concept factors of production પૂરો થાય છે, right? There are basically 4 factors of production: land, labor, capital and entrepreneurship, right? You can remember it as the short form of LLCE. LLCE, land, labor, capital and entrepreneurship, right? અને ચારોના characteristics પણ આપણે સમજ્યા. આજના સેશનમાં આપણે capital એટલે શું, એના characteristics શું છે, entrepreneur એટલે શું અને એના characteristics શું છે એ પણ સમજ્યા. Right, I hope you guys are quite clear with the concept, and if not, if any queries, you guys have my number flashing on the screen, you can contact me anytime, right? So for today I would like to take your leave. I'll see you in the next session with the new topic. Till then, goodbye, take care, have a nice time, stay home, stay safe, keep making notes. Thank you.